ડાંગનો નેકલેસ વ્યૂ પોઈન્ટનો આકાશી નજારો જોઈને જ કોઈને પણ કુદરતના સાનિધ્યમાં માલવાનું મન થઈ જાય. ડાંગ જિલ્લામાં ઝરમર વરસાદ વચ્ચે કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. તેમાં પણ વનદેવીના નેકલેસ તરીકે ઓળખાતો ગીરા નદી પર આવેલો ગિરિમાળા ધોધના મનમોહક દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગીરા નદીનો યુ આકારનો વળાંક ચોમાસાની ઋતુમાં મનમોહક બનીને ખીલી ઉઠે છે, જે પ્રવાસીઓમાં અનેરો રોમાંચ ઉત્પન્ન કરે છે. અસંખ્ય પ્રવાસીઓ આ સુંદરતાને માણવા માટે ડાંગ જિલ્લામાં ઉમટી પડતા હોય છે.